Good morning, students. I am Niyati Kotecha, welcoming you all to the class of Managerial Economics. Today, we are going to start part number 14 on equilibrium of a firm under oligopoly situation. Okay, so in our last lecture, that is in part number 13. Part number 13 માં આપણે equilibrium of a firm under monopolistic competition in short run as well as long run આપણે complete કરેલું. Okay, so from this part, આ પાર્ટમાં આપણે equilibrium of a firm in oligopoly શીખીશું. So let us start with meaning of oligopoly. I think તમારે આગળ ઇકોનોમિક્સ કે માઇક્રો ઇકોનોમિક્સના સબ્જેક્ટમાં આવી ગયેલું હોય અથવા તમે ઓલિગોપોલિંગનો મીનિંગ સમજી ગયેલા હોય બટ લેટ અસ રિકોલ ધ મીનિંગ ઓફ ઓલિગોપોલી હિયર. તમારી બુકમાં મીનિંગ આપેલો નથી પણ આઈ જસ્ટ વોન્ટ ટુ ક્લિયર ધ મીનિંગ ઓફ ઓલિગોપોલી એઝ વેલ કે ઓલિગોપોલિંગનો જો તમને મીનિંગ ખબર હશે તો તમે આગળ કર્વ પણ અંડરસ્ટેન્ડ કરી શકશો. That's why I am recalling or we can say brushing up your meaning of oligopoly. The word oligopoly is derived from the two Greek words oligi meaning few and polyn meaning to sell. Okay, oligi means few. There are few sellers are available to sell in the market. Few sellers are available. હવે perfect competition માં કેવું હતું? There are large number of sellers are available in the market selling the homogeneous product. Monopoly માં કેવું હતું? There are only one seller is available in the market selling the unique product. Monopolistic competition માં કેવું હતું? There are many sellers in the market producing or selling differentiated products. Fourth one is oligopoly, where few sellers in the market. Okay, so oligopoly means few sellers. હવે મોનોપોલીમાં શું હતું? એક જ સેલર અવેલેબલ હોય માર્કેટમાં, એના જેવો કોઈ બીજો સેલર અવેલેબલ જ ન હોય માર્કેટમાં. જો એવું બની શકે કોઈ બે જ સેલર અવેલેબલ હોય માર્કેટમાં, એવું પણ બને ને, તો તેને કહેવાય ડ્યુઓપોલી. મોનોપોલીમાં એક જ પ્લેયર હોય, એક જ સેલર હોય માર્કેટમાં સેલ કરવા માટે એવી પ્રોડક્ટ. બની શકે ને કે માર્કેટમાં ખાલી બે જ સેલર હોય, એવું પણ રિયલ લાઈફમાં બનતું હશે કે માર્કેટમાં ખાલી બે જ સેલર હોય અવેલેબલ હોય. ઓકે, તો તેને કહેવાય ડ્યુઓપોલી. એમેઝોન એન્ડ ફ્લિપકાર્ટ છે ઓનલાઈન રિટેલર, હા ઘણા બધા છે પણ આઈ એમ જસ્ટ ટેકિંગ એન એક્ઝામ્પલ. તો હિયર ઇઝ ધ ડ્યુઓપોલી. ધેન થર્ડ વન ઇઝ ઓલિગોપોલી. ઓલિગોપોલીમાં કેવું હોય? બે કરતાં વધારે સેલર હોય પણ ફ્યુ સેલર હોય, ત્રણ હોય, ચાર હોય. ઓકે, તો તેને કહેવાય ફ્યુ સેલર્સ. ઓનલી 3 and 4 sellers are available in the market. That means oligopoly. An oligopoly market situation is also called competition among the few. ઓછી firms, few means થોડી firms, 3 and 4 hardly. ઓકે, ત્રણ ચાર જ ફર્મ્સ અવેલેબલ હોય કાંઈ પ્રોડક્ટ અને સર્વિસીસ પ્રોવાઈડ કરવા માટે. ઓકે, સો કોમ્પિટિશન અમોંગ few companies only. An oligopoly is an industry which is dominated by few firms. So in this market there are few firms which sell homogeneous or differentiated product. પછી બની શકે કે સેલરની પ્રોડક્ટ બધા જેવી જ હોય અથવા થોડી થોડી અલગ હોય. ઓકે, સો ઓલિગોપોલી મીન્સ કોમ્પિટિશન અમોંગ ફ્યુ ફર્મ્સ, કે 3 થી 4 જ ફર્મ અવેલેબલ હોય માર્કેટમાં અને એ 3 થી 4 ફર્મની વચ્ચે જ કોમ્પિટિશન હોય. ઓકે, સો એ બની શકે કે બધા સેલર સરખી પ્રોડક્ટ સેલ કરતા હોય અથવા કંઈક ડિફરન્શિએશન હોય તો એ થોડુંક ડિફરન્શિએશન હોય. લેટ અસ અંડરસ્ટેન્ડ વિથ રિયલ લાઈફ એક્ઝામ્પલ. ઓલિગોપોલીનું એક રિયલ લાઈફ એક્ઝામ્પલ લઈએ. સો ઇન ટેલિકોમ ઇન્ડસ્ટ્રી there are few companies like Jio, Airtel, Vodafone Idea and BSNL. Only 4 companies are there
for providing telecommunication services. તો આ ચાર જ સેલર્સ અવેલેબલ છે માર્કેટમાં ટેલિકોમ્યુનિકેશન સર્વિસીસ પ્રોવાઈડ કરવા માટે. તો આ બધા વચ્ચે જે કોમ્પિટિશન છે તેને કહેવાય ઓલિગોપોલી કોમ્પિટિશન. ઓકે, સો લેટ અસ અન્ડરસ્ટેન્ડ ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ઓલિગોપોલી કોમ્પિટિશન, કે ઓલિગોપોલી કોમ્પિટિશનમાં શું થતું હોય. So as there are few sellers in the market, every seller influences the behavior of other firms and other firms influence it. So for example, કોઈ એક કંપની છે પોતાની સર્વિસીસની પ્રાઇસ ડિસાઇડ કરે છે, તો બીજી કંપની પણ એ સર્વિસની પ્રાઇસ સેમ રાખશે, કારણ કે જો એનાથી ઓછી પ્રાઇસ રાખશે તો ક્યાંક ને ક્યાંક થોડો લોસ થતો હોય બને, અને જો એના કરતાં વધારે પ્રાઇસ રાખશે તો કસ્ટમર બીજા કોઈ સેલર પાસેથી સર્વિસીસ લઈ લેશે. ઓકે, સો આ જે કાંઈ ઓલિગોપોલીની સિચ્યુએશન છે કિંક ડિમાન્ડ કહો, કે જ્યાં પ્રાઇસ રિજિડિટી હોય છે. પ્રાઇસ રિજિડિટી મીન્સ બધાએ મજબૂર થવું પડે છે પ્રાઇસ સેમ રાખવા માટે. ઓકે, એ કેવી રીતે હજી આપણે કિંક ડિમાન્ડ કર્વ સમજીશું, પછી આનું લોજિક સમજાશે તમને. Okay, so there are few firms are available in oligopoly. First characteristic of oligopoly કે જ્યાં few firms available હોય, only 1, 2, 3 and 4 firms are available in the market. Then second one is barriers to entry. હવે barriers to entry શા માટે? કારણ કે આ જેટલી ઓલિગોપોલીની ફર્મ્સ હોય એવું બની શકે કે એમાં લાર્જ ઇન્વેસ્ટમેન્ટ રિક્વાયરમેન્ટ હોય. કોઈ એવી નવી ફર્મ તરત એન્ટર ના કરી શકે, કારણ કે જો એને માર્કેટમાં એન્ટર કરવું હોય તો એની પાસે હ્યુજ ઇન્વેસ્ટમેન્ટ કરવાની કેપેસિટી હોવી જોઈએ, કારણ કે આ એક એવી ઇન્ડસ્ટ્રી હોય કે જ્યાં હેવી ઇન્વેસ્ટમેન્ટ રિક્વાયરમેન્ટ હોય. ઓકે, ઓફકોર્સ કોઈ ટેલિકોમ્યુનિકેશનની સેક્ટરની કંપની બનાવી છે તો એના માટે હ્યુજ ફંડિંગ અને હ્યુજ ઇન્વેસ્ટમેન્ટ જોઈએ. ઓકે, તો એવું પોસિબલ ના થાય કોઈ નવી ફર્મ્સ માટે, એટલે there are barriers to entry in the market. Third one is interdependence and price rigidity. This is the one of the most important characteristics of oligopoly. Interdependence, કે ફોર એક્ઝામ્પલ કોઈ એક કંપની પોતાના સર્વિસની પ્રાઇસ ડિસાઇડ કરે છે તો બીજી કંપની ઉપર પણ એની અસર થવાની, કારણ કે ફોર એક્ઝામ્પલ કોઈ એક કંપની છે, એ કંપની પોતાની સર્વિસીસની પ્રાઇસ થોડીક ઓછી કરી નાખે છે તો કસ્ટમર મનશે સ્વિચ થવા. દેટ મીન્સ આ જેટલી કંપનીના અલગ અલગ કસ્ટમર છે એને એમ થશે કે ચાલો ને આ કંપનીએ થોડીક પ્રાઇસ ઓછી કરી છે એની સર્વિસીસ માટે, તો આ કંપનીમાં જતા રહીએ. ઓકે, દેટ મીન્સ ઇન્ટરડિપેન્ડન્સ. તો હવે બીજી કંપનીને પણ વિચારવું પડશે કે હવે એક કંપનીએ પ્રાઇસ ઓછી કરી છે તો આપણે પણ કરવી પડશે, નકર આપણા કસ્ટમર છે બીજી કંપનીમાં જતા રહેશે. Is it okay? So interdependence and price rigidity. તો હવે આપણે પ્રાઇસ રિજિડિટીનો જે કન્સેપ્ટ છે, કિંક ડિમાન્ડ કર્વનો કન્સેપ્ટ છે, હવે આગળ આપણે શીખીશું તો તમને ખ્યાલ આવે કે કઈ રીતે ઓલિગોપોલી માર્કેટમાં પ્રાઇસ ડિસાઇડ થાય. ઓકે, so with few sellers, each oligopolist is like to be aware of the actions of the others. So જે કોઈ એક્શન્સ લે છે, કારણ કે ઓલિગોપોલીમાં કેવી રીતે હોય, ઓનલી there are few players in the market, few companies in the market. માર્કેટમાં ઓછી જ કંપની હોય અવેલેબલ. Here few companies are available in the market. હવે એક કંપની કંઈક પોતાની સર્વિસીસ વધારે છે કે કંઈક સર્વિસીસમાં ચેન્જ લાવે છે, ઇનોવેશન લાવે છે, તો બની શકે ને બીજી કંપનીને લાવવું પડે, કારણ કે જો કોઈ એક કંપની પોતાની સર્વિસીસ વધારે ક્વોલિટીની પ્રોવાઈડ કરે છે, વધારે સારી પ્રોવાઈડ કરે છે, તો બીજી કંપનીના કસ્ટમર હોય સ્વિચ થવા માંડે આ કંપનીમાં. ઓકે, સો બીજી કંપનીએ પણ ફરજિયાત આવું કરવું પડે, ફરજિયાત પોતાની ક્વોલિટીમાં ચેન્જ લાવવા પડે, અથવા કોઈ એક કંપની પ્રાઇસ ઓછી કરે છે તો બીજી કંપનીના કસ્ટમર આ કંપનીમાં આવવા માંડશે, તો બીજી બધી કંપનીએ પણ પ્રાઇસ ઓછી કરવી પડશે, નકર એ કંપનીના બધા કસ્ટમર બીજી કંપનીમાં શિફ્ટ થઈ જશે જેને પ્રાઇસ ઓછી કરી છે.
Okay, so it is known as interdependence, or we can say each oligopolist is likely to be aware of actions of others. કે બીજા સેલર જો કાંઈ ચેન્જ લાવશે તો આ સેલરને પણ ચેન્જ લાવવો પડશે. કસ્ટમર આપણા કસ્ટમર ત્યાં બીજા સેલર પાસે જવા ના જોઈએ એ માટે. Okay, so according to the game theory, the decisions of the one firm therefore influence and are influenced by the decision of other firms. તો એક બીજા ફર્મ્સના જે કાંઈ ડિસિઝન છે એ એક બીજી ફર્મ્સને ઇન્ફ્લુએન્સ કરે છે, અસર પાડે છે. કોઈ એક કંપની ડિસિઝન લે, ફોર એક્ઝામ્પલ પ્રાઇસ નીચે રાખવાનું, પ્રાઇસ ઓછી રાખવાનું, તો એના એ ડિસિઝન્સના લીધે બીજી કંપનીને કઈ રીતે ઇફેક્ટ થાય કે બીજી કંપનીના બધા કસ્ટમર છે આ એક કંપનીમાં જવાનું વિચારે. ઓકે, તો એ કસ્ટમરને સાચવી રાખવા બીજી બધી કંપનીને પોતાની પ્રાઇસ થોડી ઓછી રાખવી પડશે. ઓકે, સો આના લીધે ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડમાં ફેર આવે. ઇલાસ્ટિસિટી મીન્સ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ તમે સમજી જ ગયા હશો આગળ. તો ઇલાસ્ટિસિટીનો મિનિંગ શું થાય કે જ્યારે કાંઈ પ્રાઇઝમાં ચેન્જ આવે તો સામે ડિમાન્ડમાં કેટલો ચેન્જ આવે છે, ધેટ મીન્સ ઇલાસ્ટિસિટી. ઓકે, જો પ્રાઇઝમાં થોડોક પણ ચેન્જ આવે ને પ્રાઇઝમાં જો કંપની થોડોક પણ ચેન્જ લાવે, ધેટ મીન્સ જો કંપની પોતાની પ્રાઇસ થોડીક પણ ડિક્રીઝ કરે અથવા ઇન્ક્રીઝ કરે તો સામે ડિમાન્ડમાં જો વધારે ચેન્જ આવતો હોય, ડ્રાસ્ટિક ચેન્જ આવતો હોય, તો તેને કહેવાય ઇલાસ્ટિક ડિમાન્ડ. ઓકે, પણ જો કંપની પ્રાઇસ ઇન્ક્રીઝ કરે કે ડિક્રીઝ કરે તો એનાથી બહુ કાંઈ ડિમાન્ડમાં ચેન્જ ના આવે, બહુ એટલો બધો ડિમાન્ડમાં ચેન્જ ના આવે તો તેને કહેવાય ઇનઇલાસ્ટિક ડિમાન્ડ. ઓકે, જો કંપની થોડીક પણ પ્રાઇસ નીચે કરે કે ઇન્ક્રીઝ કરે, થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરે તો સામે ડિમાન્ડ બહુ ઘટી જાય તો તેને કહેવાય ઇલાસ્ટિક ડિમાન્ડ. અને જો કંપની થોડીક પણ પ્રાઇસ ડિક્રીઝ કરે ને એટલો બધો કાંઈ ચેન્જ ન આવે ડિમાન્ડમાં, એટલા બધા કસ્ટમર વધે નહીં, ઓકે, તો તેને કહેવાય ઇનઇલાસ્ટિક ડિમાન્ડ. ઓકે, પ્રાઇઝમાં થોડોક પણ ચેન્જ કરે ને ડિમાન્ડમાં ડ્રાસ્ટિક ચેન્જ આવે તો તેને કહેવાય ઇલાસ્ટિક ડિમાન્ડ. અને પ્રાઇઝમાં થોડોક પણ ચેન્જ કરે ને ડિમાન્ડમાં બહુ કાંઈ ફેર ના પડે, ડિમાન્ડમાં બહુ કાંઈ એટલો ચેન્જ ના આવે, તેને કહેવાય ઇનઇલાસ્ટિક ડિમાન્ડ. સો જે કાંઈ આ કંપની પ્રાઇઝના ડિસિઝન્સ લે છે, ઓલિગોપોલીની જેટલી કંપની હોય એ પોતાની પ્રાઇઝમાં જો કાંઈ ચેન્જ કરે છે તો ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડનો કન્સેપ્ટ આવે છે અહીંયા. એ કેવી રીતે એ આપણે કિંક ડિમાન્ડ કર્વમાં શીખીશું. સો હિયર વી આર સ્ટાર્ટિંગ ધ ટોપિક ઓફ કિંક ડિમાન્ડ કર્વ. ઓકે, સો a kinked demand curve occurs when the demand curve is not straight line but has a different elasticity for higher and lower prices. હવે ડિમાન્ડ કર્વ તમે શીખેલા હશો. એક એક્સ એક્સિસ ઉપર ડિમાન્ડ હોય અને વાય એક્સિસ ઉપર પ્રાઇસ હોય. ઓકે, ફોર એક્ઝામ્પલ હિયર ધીસ ઇઝ ધ કિંક ડિમાન્ડ કર્વ. પણ જો આપણે સિમ્પલ ડિમાન્ડ કર્વ શીખેલા હોય તો એ કંઈક આવી રીતે હોય. એક્સ એક્સિસ ઉપર ડિમાન્ડ હોય, ડિમાન્ડ, એન્ડ વાય એક્સિસ ઉપર પ્રાઇસ હોય. જો પ્રાઇસ કંપની વધારે તો ડિમાન્ડ ઓછી આવવાની, પ્રાઇસ કંપની જો ઘટાડે તો ડિમાન્ડ વધી જવાની. તો એના લીધે જે કાંઈ કર્વ થાય છે, ડિમાન્ડનો કર્વ છે ડાઉનવર્ડ સ્લોપિંગ હોય ને. જનરલી કોઈ પણ વસ્તુની ડિમાન્ડનો કર્વ છે ડાઉનવર્ડ સ્લોપિંગ હોય. ઓકે, સો હિયર એક્સ એક્સિસ ઉપર ડિમાન્ડ અને વાય એક્સિસ ઉપર પ્રાઇસ. જો કંપની પ્રાઇસ વધારે છે તો કંપનીની ડિમાન્ડ ઓછી હશે, જો કંપનીની પ્રાઇસ ઓછી છે તો કંપનીની પ્રોડક્ટની ડિમાન્ડ વધારે હશે, તો તેને કહેવાય ડાઉનવર્ડ સ્લોપિંગ ડિમાન્ડ કર્વ. ઓકે, ડાઉનવર્ડ સ્લોપિંગ ડિમાન્ડ કર્વ છે. પણ જો ઓલિગોપોલીમાં આ રીતે ડાઉનવર્ડ સ્લોપિંગ ડિમાન્ડ કર્વ નથી. એ કેવી રીતે? Let us understand. Thus, an oligopoly firm faces a kinked demand curve on the assumptions that if it decides to lower its price,
ધ રાઇવલ ફર્મ્સ, રાઇવલ મીન્સ જે કંઈ અલગ અલગ કોમ્પિટિશનમાં છે, અલગ અલગ ફર્મ્સ આપણી કોમ્પિટિશનમાં છે, ઓકે, અલગ અલગ બીજી બધી, ફોર એક્ઝામ્પલ કોઈ એક કંપની, ધીસ ઇઝ ધ વન કંપની, ઓકે, તો આ એક કંપનીની રાઇવલ ફર્મ્સ કોને કહેવાય? આ બીજી બધી જે કંપની કોમ્પિટિશનમાં છે ને, એક કંપનીની કોમ્પિટિશનમાં બીજી બધી કંપની છે એને રાઇવલ ફર્મ્સ કહેવાય. ઓકે, સો કોઈ એક કંપની માટે આ બીજી કંપની છે રાઇવલ ફર્મ્સ કહેવાય. આ એક કંપની માટે આ બીજી કંપની રાઇવલ ફર્મ્સ કહેવાય. ઓકે, સો thus an oligopoly firm faces a kink demand curve on the assumptions that if it decide to lower its price, the rival firms quickly react and lower their prices, and if it raises the price, the rival firms will not raise their prices. આપણે એક્ઝામ્પલ સાથે જ સમજીએ તો તમને ખ્યાલ આવે. ફોર એક્ઝામ્પલ કોઈ એક કંપની છે, હિયર કોઈ એક કંપની છે, એ પોતાની પ્રાઇસ છે ઓછી કરે છે, પોતાની સર્વિસીસ જે પ્રોવાઈડ કરે છે એ સર્વિસની પ્રાઇસ ઓછી કરી નાખે છે. ઓકે, તો હવે આ બધી કંપનીઝે શું થશે, એનાથી શું ફેર થશે, શું એને ઇમ્પેક્ટ આવશે કે આ બધી કંપનીના કસ્ટમર છે ધીમે ધીમે આ કંપનીમાં સ્વિચ થવા મળશે. એવું ના થાય એ માટે આ બધી કંપનીઝને પોતાની સર્વિસીસના ભાવ, પ્રાઇસ છે ઘટાડવા પડશે. જો એક કંપની પોતાની સર્વિસીસના પ્રાઇસ ઘટાડશે તો આ બધી કંપનીઝે ના છૂટકે પોતાના પ્રાઇસ ઘટાડવા પડશે, કારણ કે જો એ પ્રાઇસ નહીં ઘટાડે તો આ બધી કંપનીના જેટલા કસ્ટમર છે આ કંપનીમાં શિફ્ટ થઈ જશે, સ્વિચ થઈ જશે. ઓકે, સો એવું ના થાય એ માટે જો કોઈ કંપની, કોઈ એક કંપની પોતાના સર્વિસના પ્રાઇસ ઘટાડશે તો બીજી બધી કંપની પણ ઘટાડવા પડશે, કારણ કે એના કસ્ટમર્સને સાચવી રાખવા માટે આ બીજી બધી રાઇવલ ફર્મ્સ છે એને પણ પોતાની પ્રાઇસ, સર્વિસીસના પ્રાઇસ ઓછા કરવા પડશે. ઓકે, પણ હવે તો આ થઈ ઓછી પ્રાઇઝની વાત, કે કોઈ એક કંપની ઓછી પ્રાઇસ કરે તો બીજી કંપનીને પોતાના કસ્ટમર સાચવી રાખવા માટે પણ પોતાની સર્વિસના પ્રાઇસ ઓછા કરવા પડે, પોતાના કસ્ટમર બીજી કોઈ કંપનીમાં સ્વિચ ના થઈ જાય એના માટે પણ આ બધી કંપનીઝે પોતાની પ્રાઇઝીસ હોય એને ઓછી કરવી પડે. જો એક કંપની પણ ઓછી કરે છે તો બીજી બધી કંપનીને પણ પોતાના પ્રાઇસ ઓછા કરવા પડે, પોતાના કસ્ટમરને સાચવી રાખવા માટે. ઓકે, પણ જો હવે એક કંપની છે પોતાની સર્વિસના પ્રાઇસ ઇન્ક્રીઝ કરે છે તો બીજી ફર્મ્સ ઇન્ક્રીઝ નહીં કરે, તો બીજી ફર્મ્સ માટે સારું થઈ જાય ને, કે કોઈ એક કંપની પોતાની સર્વિસના પ્રાઇસ ઇન્ક્રીઝ કરે તો એવું બને ને કે આ કંપનીના કસ્ટમરો હોય એ બીજી કંપનીમાં શિફ્ટ થાય, તો ઓબ્વિયસ છે કે કોઈ બીજી કંપની હોય એ પ્રાઇસ જે સર્વિસીસના પ્રાઇસ ચાલતા હોય એ જ રાખે. આ કંપનીએ ફોર એક્ઝામ્પલ ઇન્ક્રીઝ કર્યા તો બીજી બધી કંપની ઇન્ક્રીઝ નહીં કરે. ઓકે, પણ જો આ કંપની પોતાના પ્રાઇસ ડિક્રીઝ કરે છે, ઓછા કરે છે, તો આ બધી કંપનીઝે કરવા પડશે, કારણ કે જો આ કંપની પોતાની સર્વિસીસ પ્રાઇસ ઓછા કરે તો આ બધી કંપનીના કસ્ટમર છે આ કંપનીમાં શિફ્ટ થવાના ચાન્સીસ છે. પણ જો આ કંપની પોતાની સર્વિસીસ પ્રાઇસ વધારે છે, ઇન્ક્રીઝ કરે છે, તો પછી આ બધી કંપની પોતાના પ્રાઇસ ઇન્ક્રીઝ નથી કરતી. ઓકે, તો તેને કહેવાય કિંક ડિમાન્ડ કર્વ. એ કઈ રીતે? લેટ અસ અન્ડરસ્ટેન્ડ. સો હિયર કિંક ડિમાન્ડ કર્વ ઇઝ ગિવન. એક્સ એક્સિસ ઉપર આઉટપુટ આપેલું છે, વાય એક્સિસ ઉપર પ્રાઇસ આપેલી છે. આઉટપુટની ડિમાન્ડ ઇન ધ સેન્સ, ઓકે, એ રીતે સમજીએ. સો આઉટપુટ એન્ડ પ્રાઇસ. સો હવે આપણે અલગ અલગ ઇમ્પેક્ટ સમજીશું કે જો કંપની પ્રાઇસ વધારે છે તો કઈ રીતે ઇમ્પેક્ટ આવશે, જો કંપની પ્રાઇસ પોતાની ઘટાડે છે તો કેવી ઇમ્પેક્ટ આવશે, અને જો કંપની પોતાની પ્રાઇસ સ્ટેબલ રાખે છે તો કઈ રીતની ઇમ્પેક્ટ આવશે. તો લેટ અસ અન્ડરસ્ટેન્ડ ફર્સ્ટ ઇમ્પેક્ટ ઓફ પ્રાઇસ રાઇઝ. If a firm increases the price, then it becomes more expensive than rivals, then consumers will switch to its rival. કોઈ પણ એક કંપની પોતાની પ્રાઇસ વધારે છે, પોતાની સર્વિસીસ પ્રાઇસ ઇન્ક્રીઝ કરે છે તો એના કસ્ટમર છે એ બીજી બધી ફર્મમાં, બીજી બધી
સર્વિસીસમાં સ્વિચ થવા માંડે. દેટ મીન્સ એક કંપનીના પ્રાઇસ ઇન્ક્રીઝ થઈ ગયા તો એ કંપનીના કસ્ટમર હવે બીજી કંપનીમાં જતા રહેશે સર્વિસીસ લેવા માટે, કારણ કે બીજી કંપનીના પ્રાઇસ તો એઝ ઇટ ઇઝ છે, કોઈના વધ્યા નથી. ઓકે, તો એક એવી ઇમ્પેક્ટ આવશે, impact of price rise. Therefore, for a price rise, there is likely to be a significant fall in demand. તો જો કંપની, ફોર એક્ઝામ્પલ, ધીસ ઇઝ ધ ઓડી લેવલ ઓફ પ્રાઇસ. આ એક પ્રાઇસ હતી પહેલેથી ડિસાઇડેડ બધી કંપની સાથે. ઓકે, પણ જો એક કંપનીએ પોતાની પ્રાઇસ થોડીક પણ ઇન્ક્રીઝ કરી પ્રાઇસ થોડીક પણ ઇન્ક્રીઝ કરીને, તો એ એક કંપનીના જે કસ્ટમર હતા એ ફટાફટ બીજી કંપનીમાં સ્વિચ થવા માંડ્યા, કારણ કે આ કંપનીએ થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરીને પોતાની સર્વિસીસની, તો કસ્ટમર એટલા બધા સ્વિચ થઈ ગયા. દેટ મીન્સ ડિમાન્ડ એટલી બધી ઘટી ગઈ કે એ બધા કસ્ટમર્સ હવે બીજી કંપનીમાંથી સર્વિસ લેવા માંડ્યા, કારણ કે બીજી કંપનીના પ્રાઇસમાં તો કાંઈ ચેન્જ નથી આવ્યો, આ એક જ કંપનીએ પ્રાઇસ વધાર્યા છે. ઓકે, તો કસ્ટમર બીજી જગ્યાએ વયા જશે. ઓકે, તો ઇમ્પેક્ટ કેવી આવશે ડિમાન્ડમાં, કે જો કંપની થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરશે, થોડોક પણ પ્રાઇસમાં ચેન્જ લાવશે ને થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરશે, તો સામે ડિમાન્ડમાં બહુ મોટો ચેન્જ આવશે, ડિમાન્ડ ઘણી બધી ઘટી જશે. ઓકે, સો એને કહેવાય ઇલાસ્ટિક ડિમાન્ડ. ઇલાસ્ટિક મીન્સ જો કોઈ કંપની થોડોક પણ ચેન્જ લાવે છે પ્રાઇસમાં, થોડોક પણ ઇન્ક્રીઝ કરે છે પ્રાઇસમાં, તો સામે ડિમાન્ડ બહુ બધી ઘટી જાય છે, તેને કહેવાય ઇલાસ્ટિક ડિમાન્ડ. ઓકે, સો આ જે સિચ્યુએશન છે એ ઇલાસ્ટિક ડિમાન્ડની સિચ્યુએશન છે. સો હિયર this is the elastic demand. Here elastic for E. Here elastic for E. ઓકે, ઇલાસ્ટિક ડિમાન્ડ છે અહીંયા, કારણ કે થોડોક પણ ઇન્ક્રીઝ આવ્યો પ્રાઇઝમાં થોડોક પણ ઇન્ક્રીઝ આવ્યો તો ડિમાન્ડ ઘણી બધી ઘટી ગઈ. ઓકે, તો તેને કહેવાય ઇલાસ્ટિક ડિમાન્ડ. ઓકે, so in this case, if increasing price firm will lose the revenue because of the percentage fall in the demand is greater than the percentage rise in the price. Okay. Sorry, here price જો થોડીક પણ increase કરી, here my mistake is કે થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરી તો ડિમાન્ડમાં ચેન્જ આવ્યો. ડિમાન્ડ પહેલાં ડી પ્રાઇસ હતી ત્યારે કે ડિમાન્ડ હતી, અને જ્યારે કંપની થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરી તો ડિમાન્ડ આયા એ પોઈન્ટ ઉપર આવી ગઈ. ઓકે, તો હિયર ડિક્રીઝ ઇન ધ ડિમાન્ડ. ઓકે, હિયર ડિક્રીઝ ઇન ધ ડિમાન્ડ, આટલી બધી ડિમાન્ડ ઘટી ગઈ કંપનીની પ્રોડક્ટની. હિયર પહેલાં ડી પ્રાઇસ હતી ત્યારે એન ડિમાન્ડ હતી. ઓકે, હવે થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરી કંપનીએ તો ડિમાન્ડમાં સિગ્નિફિકન્ટ ચેન્જ આવ્યો, ડિમાન્ડ ઘણી બધી ઘટી ગઈ કંપનીની. ઓકે, સો in this case, increasing price firms will lose the revenue because the percentage fall in demand is greater than the percentage rise in the price. For example, 10% પ્રાઇસ ઇન્ક્રીઝ કરી હોય અને 50% ડિમાન્ડ ઘટી જાય, 50% કસ્ટમર એ બીજી રાઇવલ ફર્મ્સને પાસેથી સર્વિસીસ લેવા માંડે. ઓકે, તો 50% ડિમાન્ડમાં ચેન્જ આવ્યો, 10% પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરીને તો આપણા 50% કસ્ટમર છે બીજી કંપનીમાં જતા રહ્યા સર્વિસીસ લેવા માટે. ઓકે, તો જો પ્રાઇસ થોડીક પણ ઇન્ક્રીઝ કરીએ તો એમાં ડિમાન્ડમાં મોટો બધો ચેન્જ આવે તો તેને કહેવાય ઇલાસ્ટિક ડિમાન્ડ. ઓકે, સો હવે સેકન્ડ ઇમ્પેક્ટ સમજીએ, ઇમ્પેક્ટ ઓફ પ્રાઇસ કટ. If a firm cut its price, it is likely to lead a different effect. In the short term, if a firm cuts price, it would cause a big decrease in demand and therefore it would lead to rise in revenue. The firm would gain market share. Okay.
તો જો ફર્મ છે પ્રાઇસ ઓછી કરી નાખે છે, ધેટ મીન્સ પ્રાઇસ ડી હતી ત્યારે કે જેટલી ડિમાન્ડ હતી, સોરી હિયર એન જેટલી ડિમાન્ડ હતી, પણ જો કંપની પોતાની પ્રાઇસ પહેલાં શું કરી હતી, થોડીક જ ઇન્ક્રીઝ કરી હતી, પણ હવે કંપનીને એમ થાય છે કે ચાલો ને આપણે આપણી પ્રાઇસ ડિક્રીઝ કરી નાખીએ તો બીજી જેટલી રાઇવલ ફર્મ્સના કસ્ટમર છે આપણી પાસે આવી જાય, ઓછી પ્રાઇસ હોય તો બીજી બધી કંપનીના કસ્ટમર આપણી પાસે આવી જશે, તો કંપની પોતાની પ્રાઇસ છે ફોર એક્ઝામ્પલ ઘણી બધી ડિક્રીઝ કરી નાખશે, સિગ્નિફિકન્ટ ડિક્રીઝ ઇન ધ પ્રાઇસ, પણ સામે ડિમાન્ડ જેટલી ઇન્ક્રીઝ થવી જોઈએ એટલી નહીં થાય. ફોર એક્ઝામ્પલ કંપનીએ પોતાની પ્રાઇસ છે 50%થી નીચે લાવી દીધી, 50% પ્રાઇસ છે નીચે લાવી દીધી, પણ સામે જે ડિમાન્ડ છે, ડિમાન્ડ ઇન્ક્રીઝ થવી જોઈએ, પ્રાઇસ નીચે કરી તો ડિમાન્ડ છે ધીસ, પહેલા છે પ્રાઇસ હતી એ આ લેવલ ઉપર હતી ત્યારે ડિમાન્ડ એટલી હતી, એન જેટલી હતી ડિમાન્ડ, પણ જો કંપનીએ પોતાની પ્રાઇસ છે 50% જેટલી ડિક્રીઝ કરી તો પણ ડિમાન્ડ તો ઓનલી 20% જ ઇન્ક્રીઝ થઈ. ઓકે, તો એવું કેમ થયું? જો જ્યારે કંપનીની પ્રાઇસ ડી પોઈન્ટ ઉપર હતી ત્યારે કંપનીએ એક ડિસિઝન લીધું કે ચાલો આપણે 10% પ્રાઇસ ઇન્ક્રીઝ કરીએ, પ્રાઇસ ઇન્ક્રીઝ કરી 10% ત્યારે ડિમાન્ડ અચાનક બહુ ઘટી ગઈ, 50% જેટલી ડિમાન્ડ ઘટી ગઈ, થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરી તો આપણી પ્રોડક્ટની ડિમાન્ડ સાવ ઘટી ગઈ. જો કંપનીએ પોતાના પ્રાઇસ લેવલથી ડિમાન્ડ હવે થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરી હતી ત્યારે ડિમાન્ડ બહુ ઘટી ગઈ હતી, પણ જો પ્રાઇસ લેવલ કરતા કંપનીએ જો પોતાની પ્રાઇસ જો નીચે લાવી, ધેટ મીન્સ પોતાની પ્રાઇસ 50% જેટલી ઓછી કરી તો સામે ડિમાન્ડ 20% જ ઇન્ક્રીઝ થઈ ને, 10% ઇન્ક્રીઝ કરી પ્રાઇસને તો ડિમાન્ડ 50% જેટલી ઘટી ગઈ, થોડીક પ્રાઇસ ઇન્ક્રીઝ કરી તો ડિમાન્ડમાં ઘણો બધો ચેન્જ આવ્યો, પણ જો કંપનીએ થોડીક નહીં વધારે પ્રાઇસ ડિક્રીઝ કરી તો ડિમાન્ડ વધી જવી જોઈએ ને, થોડીક કંપનીએ પ્રાઇસ થોડીક વધારી તો ડિમાન્ડ બહુ જ ઘટી ગઈ. જો કંપની પોતાની પ્રાઇસ સાવ ઓછી કરી નાખે તો ડિમાન્ડ પણ સામે એટલી વધવી જોઈએ ને, એ એટલી વધી નહીં, because however other firms will not want to see this fall in the market share and so they will respond by also cutting the price to follow the first firm. The net effect is that if all firms cut price, the individual firm only see a small increase in the demand. Okay, so for example કોઈ એક કંપની છે હિયર કે એ પોતાની પ્રાઇસ છે 10%થી ઇન્ક્રીઝ કરે છે, પોતાની જે પ્રાઇસ છે એ ઇન્ક્રીઝ કરે છે 10%, તો એ કંપનીને જે કસ્ટમર હતા એ કસ્ટમરમાંથી 50% જેટલા કસ્ટમર આ બધી કંપનીમાં સ્વિચ થઈ જાય છે, કારણ કે આ બધી કંપનીની પ્રાઇસ તો એઝ ઇટ ઇઝ છે, વધી નથી, એટલે તો 10% પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરી તો 50% જેટલો ડિમાન્ડમાં ચેન્જ આવ્યો, ધેટ મીન્સ ઇલાસ્ટિક ડિમાન્ડ. પણ હવે બીજી સિચ્યુએશન સમજીએ કે જો આ કંપની છે પોતાની પ્રાઇસ છે 50% જેટલી ડિક્રીઝ કરી નાખે છે, 50% સુધીનું ડિસ્કાઉન્ટ આપે છે એના પ્રાઇસ ઉપર, તો હવે આ બધી કંપનીને બીક લાગશે કે ચલો ને આ કંપનીએ 50% જેટલી પ્રાઇસ ઓછી કરી નાખી તો આપણા કસ્ટમર છે ફટાફટ આ કંપનીમાં સ્વિચ થવા લાગશે, તો એના કરતાં હવે આપણી પણ જે કાંઈ પ્રાઇસ છે ઓછી કરવી પડશે, આપણે પણ આપણી સર્વિસીસની પ્રાઇસ ઓછી કરવી પડશે, તો એ પણ બધી કંપની પોતાની પ્રાઇસ ઓછી કરી નાખશે. ઓકે, સો આ બધી કંપની પોતાની પ્રાઇસ ઓછી કરી નાખશે, તો આ કંપનીએ જ્યારે પ્રાઇસ ઓછી કરી તો થોડીક જ ડિમાન્ડ વધશે. એનું રીઝન છે કે આ બધી કંપનીએ પણ પોતાની પ્રાઇસ પછી ડિક્રીઝ કરી નાખી, તો એની ડિમાન્ડ હતી એ એઝ ઇટ ઇઝ રહી. ઓકે, ડિમાન્ડમાં એટલો બધો કાંઈ ચેન્જ આવ્યો નહીં, હા થોડીક ડિમાન્ડ વધી કે ઇનિશિયલી આ ફર્મે થોડીક પ્રાઇસ ઓછી કરી નાખી, જ્યારે આ ફર્મ્સે નહોતી કરી, હજી ડિસિઝન નહોતું લીધું પ્રાઇસ ઓછી કરવાનું, તો આ કંપનીના જેટલા કસ્ટમર હતા એ થોડાક આમાં સ્વિચ થઈ ગયા, એટલે હવે આ કંપનીની આ બધી કંપનીઝને હવે થોડીક બીક લાગી કે ચલો ને આપણા કસ્ટમર હવે ધીમે ધીમે આ કંપનીમાં સ્વિચ થવા લાગ્યા છે,
કારણ કે હવે આ કંપનીએ પોતાની પ્રાઇસ બહુ ઓછી કરી નાખી છે, તો હવે પણ આપણે પણ પ્રાઇસ ઓછી કરવી પડશે જો આપણા કસ્ટમરને બચાવવા હશે તો જ્યારે કોઈ એક કંપની પ્રાઇસ ઓછું કરવાનું ડિસિઝન લેશે ત્યારે બધી કંપનીને પોતાની પ્રાઇસ ઓછી કરવી પડશે, પણ જ્યારે કોઈ કંપની પોતાની પ્રાઇસ વધારશે ત્યારે આ કોઈ કંપની પોતાની પ્રાઇસ ઇન્ક્રીઝ નહીં કરે, પણ જો કોઈ કંપની પોતાની પ્રાઇસ ઓછી કરશે ત્યારે આ બીજી બધી રાઇવલ ફર્મ્સ પણ પોતાની પ્રાઇસ ઓછી કરશે, કારણ કે એને કસ્ટમર બીજે જતા રહેવાનું બીક છે એટલા માટે. ઓકે, સો in this case, however, other firms will not want to see this fall in the market share, and so they will respond by also cutting the price. Follow the first firm. The net effect is if that all firms cut price. બધી ફર્મ છે પોતાને પ્રાઇસ બધી ફર્મ્સ છે પોતાની સર્વિસીસ પ્રાઇસ જો ઓછી કરી નાખશે, the individual firm will only see a small increase in demand. તો એક ફર્મને જે ડિમાન્ડમાં ઇન્ક્રીઝ થવો જોઈએ એ ઓછો થશે. પ્રાઇસ ઓછી થઈ તો ડિમાન્ડ ઇન્ક્રીઝ થવી જોઈએ ને સામે એટલી ઓછી થશે, કારણ કે બધી કંપનીએ પોતાની પ્રાઇસ ડિક્રીઝ કરી છે એટલા માટે. Because there is a price war, demand for a firm is price inelastic. There is a smaller percentage rise in demand. Here, this is the inelastic demand represented by blue color. Okay, so this demand is, we can say, inelastic demand. Okay, જ્યારે કંપનીએ પોતાની પ્રાઇસ ઇન્ક્રીઝ કરી ત્યારે ઘણો બધો ડિમાન્ડમાં ચેન્જ આવ્યો, પણ જ્યારે કંપનીએ પોતાની પ્રાઇસ ડિક્રીઝ કરી ત્યારે એટલો ઓછો ચેન્જ આવ્યો ડિમાન્ડમાં. જ્યારે કંપનીએ થોડીક પણ પોતાની પ્રાઇસ વધારી, થોડીક પણ પ્રાઇસ પોતાની ઇન્ક્રીઝ કરી તો ડિમાન્ડ સામે બહુ જ મોટી ઘટી ગઈ. તેને કહેવાય ઇલાસ્ટિક ડિમાન્ડ. પણ જો કંપનીએ પોતાની પ્રાઇસ ઓછી કરી તો એટલી બધી સામે ડિમાન્ડ ના વધી, કારણ કે જ્યારે કંપનીએ પ્રાઇસ વધારી, ઇન્ક્રીઝ કરી ત્યારે ડિમાન્ડ કેમ એટલી બધી ઓછી થઈ ગઈ? કારણ કે બીજી બધી રાઇવલ ફર્મ્સે પોતાની પ્રાઇસ હતી એ એઝ ઇટ ઇઝ રાખી હતી, એના લીધે આપણા કસ્ટમર ત્યાં જતા રહ્યા. પણ જો કંપનીએ જ્યારે પોતાની પ્રાઇસ ડિક્રીઝ કરી, પોતાની પ્રાઇસ ઓછી કરી ત્યારે એની સાથે બીજી બધી ફર્મ્સે પોતાના કસ્ટમર આ કંપનીમાં આવી ના જાય એટલા માટે બીજી બધી ફર્મ્સે પણ સાથે સાથે પ્રાઇસ ઓછી કરી. ઓકે, આપણે પ્રાઇસ ઓછી કરી એટલે બીજી કંપનીએ પણ આપણી સાથે પ્રાઇસ ઓછી કરી, એના લીધે ડિમાન્ડ થોડીક જ ઇન્ક્રીઝ થઈ. ભલે ને પ્રાઇસ આપણે ઘણી બધી ઓછી કરી તો ડિમાન્ડ થોડીક જ ઇન્ક્રીઝ થઈ, તેને કહેવાય ઇનઇલાસ્ટિક ડિમાન્ડ, કે પ્રાઇસમાં ઘણો બધો ચેન્જ આવે છે પણ સામે એટલો બધો ડિમાન્ડમાં આવતો નથી, તેને કહેવાય ઇનઇલાસ્ટિક ડિમાન્ડ. અને ઇલાસ્ટિસિટી મીન્સ જ્યારે કંપની થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરે છે ત્યારે ઘણો બધો ડિમાન્ડમાં ચેન્જ આવે છે, તેને કહેવાય ઇલાસ્ટિક ડિમાન્ડ. વેન ફર્મ ઇઝ ઇન્ક્રીઝિસ પ્રાઇસ, જ્યારે ફર્મ પોતાની પ્રાઇસ ઇન્ક્રીઝ કરે છે ત્યારે ઘણો બધો ચેન્જ આવે છે ડિમાન્ડમાં, તેને કહેવાય ઇલાસ્ટિક ડિમાન્ડ. અને જ્યારે કંપની પોતાની પ્રાઇસ ઘણી બધી ડિક્રીઝ કરે છે ત્યારે બહુ કંઈ ડિમાન્ડમાં ચેન્જ આવતો નથી, તેને કહેવાય ઇનઇલાસ્ટિક ડિમાન્ડ. ઇઝ ઇટ ઓકે? સો કંપની પોતાની પ્રાઇસ છે એ આ લેવલ ઉપર જ રાખવાનું પસંદ કરશે. જો એનાથી થોડીક પણ ઇન્ક્રીઝ કરશે તો એના કસ્ટમર બીજે જતા રહેશે, અને જો પોતાની પ્રાઇસ છે ઘણી બધી ડિક્રીઝ કરી નાખશે તો સામે એટલા બધા કસ્ટમર ઇન્ક્રીઝ થવાના નથી, કારણ કે બીજી બધી કંપની પણ પોતાની પ્રાઇસ ડિક્રીઝ કરી નાખશે. ઓકે, તો ઇટ ઇઝ બેટર કે કંપની આ લેવલ ઉપર જ પોતાની પ્રાઇસ રાખે. ઓકે, if demand is inelastic and price falls, then revenue will fall. Then price stable, જો કંપની પોતાની પ્રાઇસ સ્ટેબલ રાખે, if the kinked demand curve is true, the firm has no incentive to rise price or cut price. So here કંપની પોતાની પ્રાઇસ છે સ્ટેબલ રાખશે. જો પ્રાઇસ ઇન્ક્રીઝ કરશે તો સામે ઘણી બધી ડિમાન્ડ ઘટી જશે, એના લીધે કંપનીને લોસ થશે.
અને જો પ્રાઇસ બહુ ઓછી કરી નાખશે, ઓછી પ્રાઇસ ઉપર પણ વેચશે, તો એટલી બધી કંઈ ડિમાન્ડ ઇન્ક્રીઝ થવાની નથી કંપની માટે. તો ઇટ ઇઝ બેટર કે આ પોઈન્ટ ઉપર જ કંપની પોતાની પ્રાઇસ સેટ કરે. ઓકે, સો કિંક્ડ ડિમાન્ડ કર્વ. The kink in the demand curve indicates the stickiness of the prices. મેં કીધું એમ કે આ પ્રાઇસ લેવલ ઉપર જ કંપની પોતાની પ્રાઇસ સેટ કરવાનું પસંદ કરશે. As this kink prices are sticky, which shows that when the firms lower the price, the rival firms immediately follow it. But when it is raise the price, the rivals do not follow it. જો કંપની પોતાની પ્રાઇસ ઓછી કરશે તો બીજી બધી કંપની પણ પોતાની સર્વિસની પ્રાઇસ ઓછી કરશે, એના લીધે થોડીક જ ડિમાન્ડ ઇન્ક્રીઝ થશે. હિયર જો કંપની પ્રાઇસ ઓછી કરશે તો બીજી કંપની પણ પોતાની પ્રાઇસ ઓછી કરશે. તો પ્રાઇસ ઓછી કરવાનો કાંઈ ડિમાન્ડમાં એટલો બધો ફાયદો નહીં થાય, કારણ કે જો કંપની પોતાની પ્રાઇસ સિગ્નિફિકન્ટલી ઓછી કરે છે, ઘણી બધી ઓછી કરે છે, તો પણ ડિમાન્ડમાં થોડોક જ ચેન્જ આવે છે, થોડેક જ ડિમાન્ડ ઇન્ક્રીઝ થાય છે, તો તેને કહેવાય ઇનઇલાસ્ટિક ડિમાન્ડ. પણ જો કંપની થોડીક પણ પ્રાઇસ વધારે છે તો બીજી બધી કંપની પ્રાઇસ વધારતી નથી. ઓકે, તો આપણા કસ્ટમર છે તો એ બીજે જતા રહેશે. તો ડિમાન્ડમાં ઘણો બધો ચેન્જ આવે કે થોડીક પણ પ્રાઇસ ઇન્ક્રીઝ કરી તો આપણા ઘણા બધા કસ્ટમર બીજે જતા રહ્યા, કારણ કે બીજી રાઇવલ ફર્મ્સે પ્રાઇસ ઇન્ક્રીઝ કરી નથી, ખાલી આપણે જ ઇન્ક્રીઝ કરી છે. તો ઓકે, તો એક લોજિક સમજાણું કે જ્યારે આપણે પ્રાઇસ ઇન્ક્રીઝ કરીએ ત્યારે બીજી બધી કોઈ ફર્મ્સ ઇન્ક્રીઝ નથી કરતી, તો આપણા કસ્ટમર બીજે જતા રહેશે ને. પણ જો આપણે પ્રાઇસ આપણી ઓછી કરી નાખશું તો બીજી રાઇવલ ફર્મ્સને બીક લાગશે કે જો આને પ્રાઇસ ઓછી કરી છે તો આપણા બધા કસ્ટમર ત્યાં જતા ના રહે, એટલા માટે આપણે પણ પ્રાઇસ ઓછી કરવી પડશે. જો આપણે પણ પ્રાઇસ ઓછી કરશું તો બીજી બધી રાઇવલ ફર્મ્સ પણ એની પ્રાઇસ ઓછી કરશે. એટલે પ્રાઇસ ઓછી કરવાનો કાંઈ બેનિફિટ નહીં થાય. જો આપણે પ્રાઇસ ઘણી બધી ઓછી કરશું તો ડિમાન્ડમાં થોડોક જ ઇન્ક્રીઝ આવશે. ઓકે, but when it rises the price, the rivals do not follow it. The firm will therefore does not like to move away from its kink. તો હવે કંપનીને સમજાય છે કે એના કરતાં આ પ્રાઇસ લેવલ જ બેસ્ટ હતું કે જ્યાં કંપનીને રેવન્યુ સારું એવું જનરેટ થતું હતું. જો એ પ્રાઇસ સાવ ઓછી કરી નાખે છે તો ડિમાન્ડમાં થોડોક જ ઇન્ક્રીઝ આવે છે, અને પ્રાઇસ જો થોડીક પણ ઇન્ક્રીઝ કરવા જશે તો એની ડિમાન્ડ ઘણી બધી ઘટી જશે. ઓકે, તો એના કરતાં બેટર છે કે આ પ્રાઇસ ઉપર જ કંપની પોતાની પ્રાઇસ સેટ કરે. ઓકે, તો તેને કહેવાય કિંક. અહીંયા સુધી ઇલાસ્ટિક ડિમાન્ડ હતી, અને આ પોઈન્ટ ઉપર પછીની કંપનીની જે ડિમાન્ડ છે, જો કંપની પ્રાઇસ ઓછી કરે તો એનો ડિમાન્ડ કહું છે કિંગ થઈને ઇનઇલાસ્ટિક થઈ જશે. ઓકે, સો એના કરતાં બેટર છે કે આ લેવલ ઉપર જ પ્રાઇસ ટકાવી રાખવી કે જ્યાં કંપનીની ડિમાન્ડ એન સુધીની છે. For example, in the above diagram, the original prevailing price is OD where sales were equal to ON. Here, OD price હતી, O થી D સુધીની પ્રાઇસ હતી, ત્યારે કંપનીનું સેલ્સ હતું O થી N સુધીનું. Now, when the firm rises the price from OD to OE, the other rival firms do not follow this price rise, and so the sales are reduced from ON to OM. કે જો કંપની પોતાની પ્રાઇસ ઇન્ક્રીઝ કરે છે, OD થી લઈને OE સુધી કરે છે, તો કંપનીની જે કાંઈ સર્વિસીસ ડિમાન્ડ હતી એ ઘટી જશે, કારણ કે આપણા કસ્ટમર બીજે જ જતા રહેશે, કારણ કે બીજી બધી રાઇવલ ફર્મ્સે પ્રાઇસ ઇન્ક્રીઝ કરી નથી. Thus, AK part of the demand curve appears more elastic. કે આ સુધીનો A થી K સુધીનો જે ડિમાન્ડ કર્વ છે ઇલાસ્ટિક છે. હિયર E રિપ્રેઝન્ટ્સ ઇલાસ્ટિક, કે થોડોક પણ પ્રાઇસમાં ઇન્ક્રીઝ આવશે તો ઘણો બધો પ્રાઇસ ડિમાન્ડમાં ચેન્જ આવશે. થોડીક પણ કંપની પોતાની પ્રાઇસ ઇન્ક્રીઝ કરશે તો ઘણી બધી ડિમાન્ડ ઘટી જશે, એટલે ઇલાસ્ટિક. Likewise, when the firm lowers its price from OD to OF, but other rival firms also follow this price reduction, there is only a marginal increase
in sale from ON to OP. Hence, the KB part of the demand curve appears less elastic, or we can say inelastic. So, જો કંપની પ્રાઇસ ઓછી કરશે તો બીજી બધી કંપની પણ પોતાની પ્રાઇસ ઓછી કરશે, તો જે ડિમાન્ડમાં ઇન્ક્રીઝ આવવો જોઈએ એટલો ઇન્ક્રીઝ આવશે નહીં, ઓછો ઇન્ક્રીઝ આવશે. એના લીધે આ પાર્ટ છે કે બી સુધીનો પાર્ટ છે એ ઇનઇલાસ્ટિક પાર્ટ છે. ઓકે, ધેટ્સ વાય કંપનીએ ઓડી સુધીની પ્રાઇસ છે બેસ્ટ છે, કારણ કે આ લેવલ ઉપર કંપનીને સારું એવું રેવન્યુ જનરેટ થશે. જો કંપની પ્રાઇસ ઘટાડી નાખશે તો એટલો બધો ઇન્ક્રીઝ નહીં આવે ડિમાન્ડમાં, અને જો કંપની પ્રાઇસ વધારશે તો ડિમાન્ડ બહુ જ ઓછી થઈ જશે આપણી, તો એના લીધે આપણો રેવન્યુ ઘટી જશે, આપણા કસ્ટમર બીજે જતા રહેશે જો કંપની પ્રાઇસ ઇન્ક્રીઝ કરશે તો. ઓકે, સો એના કરતાં બેટર છે કે આ લેવલ ઉપર કંપની પોતાની પ્રાઇસ સેટ કરે. ઓકે, સો ધેટ ઇઝ ધ કિંક્ડ ડિમાન્ડ કર્વ. કારણ કે ઓરિજિનલ ડિમાન્ડ કર્વ છે જનરલી ડાઉનવર્ડ સ્લોપિંગ હોય, પણ કિંક ડિમાન્ડ કર્વ છે શરૂઆતમાં ઇલાસ્ટિક. જ્યારે કંપની પોતાની પ્રાઇસ ઇન્ક્રીઝ કરે છે ત્યારે ઘણો બધો ડિમાન્ડમાં ડિક્રીઝ થાય છે, પણ જો કંપની સામે પ્રાઇસ ડિક્રીઝ કરે છે તો સામે એટલો ડિમાન્ડમાં ઇન્ક્રીઝ થતું નથી. એના લીધે ઇનિશિયલ પાર્ટ છે ઇલાસ્ટિક છે, જ્યારે કંપની પોતાની પ્રાઇસ ઇન્ક્રીઝ કરે તો ડિમાન્ડ કર્વ ઇલાસ્ટિક થાય છે. જો કંપની પોતાનો પ્રાઇસ ડિક્રીઝ કરે તો ડિમાન્ડ કર્વ છે ઇનઇલાસ્ટિક થઈ જાય છે. ઓકે, તો એના કરતાં બેટર છે કે કંપની એક જ પ્રાઇસ સેટ કરીને રાખે, તો તેને કહેવાય કિંક. કિંક મીન્સ સ્ટિકીનેસ, એક જગ્યાએ પોતાની પ્રાઇસ ટકાવીને રાખવી, ધેટ ઇઝ નોન એઝ કિંકડ. ઓકે, આઈ હોપ ધીસ ડિમાન્ડ કર્વ ઇઝ ક્લિયર ટુ ઓલ. સો ઓલિગોપોલીમાં આ સિચ્યુએશન થતી હોય તેને કહેવાય કિંક ડિમાન્ડ કર્વ. ઓરિજિનલ ડિમાન્ડ કર્વ હતો એ ડાઉનવર્ડ સ્લોપિંગ હતું, પણ જો પ્રાઇસ વધારે તો ડિમાન્ડ ઓછી, જો પ્રાઇસ ઓછી તો ડિમાન્ડ એટલી બધી વધારે. ઓકે, સો ઓલિગોપોલીમાં એવું થતું નથી, કારણ કે બીજી બધી રાઇવલ ફર્મ્સ પણ આપણને ફોલો કરે છે. ઓકે, સો ધેટ્સ ઇટ ફોર ટુડે. I would like to end up this session with motivation, that is, success doesn't just find you. You have to go out and get it. Success તમને મળે નહીં, તમારે લેવી પડે. That means you have to work for it. So હવે in next lecture we will understand the equilibrium point. ઓકે, ઓલિગોપોલીમાં આપણે ડિમાન્ડ કર્વ તો જોયો, પણ ડિમાન્ડ કર્વ ઉપર આપણને ઇક્વિલિબ્રિયમ ક્યાં જનરેટ થશે, કયા આઉટપુટ લેવલ ઉપર ઓલિગોપોલીમાં કયા આઉટપુટ લેવલ ઉપર ઇક્વિલિબ્રિયમ જનરેટ થશે, એ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં સમજીશું. તો નેક્સ્ટ લેક્ચર જે હશે આઈ થિંક આપણા કોર્સનો, આપણા સિલેબસનો લાસ્ટ લેક્ચર હશે. એ પછી હું તમને આઈએમપી ક્વેશ્ચન્સ પણ પ્રોવાઈડ કરીશ, સો ધેટ યુ કેન પ્રિપેર ફોર યોર એક્ઝામ. ઓકે, સો હવે નેક્સ્ટ લેક્ચરમાં જ આપણું આઈ થિંક સિલેબસ કમ્પ્લીટ થશે. સો બની શકે તો લાસ્ટ લેક્ચરમાં પણ બુક્સ સાથે લઈને બેસજો. થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ્સ. હેવ અ નાઇસ ડે.